जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। श्री गुरुदेव की जय। नमो विष्णु पादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाशाप्तदिस्तारिणे। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं व्यासं ततो जयमुदीरयेत्। ततो जयमुदीरयेत्। नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवते भक्तिर्भवति नैष्ठिकी। નૈષ્ઠિક ભક્તિ ઉત્પન્ન થાય છે નિત્યમ ભાગવત સેવયા, નિત્ય ભાગવતીનું સેવન કરવાથી. અને કયા બે પ્રકારના ભાગવત છે? ભક્ત ભાગવત અને શ્રીમદ ભાગવત. ગ્રંથ ભાગવત, બરાબર ને? બેમાં કયું મહાન છે? ભક્ત ભાગવત. મહાન જ. યસ, ભક્ત ભાગવત વધારે ઇમ્પોર્ટન્ટ છે, પણ ગ્રંથ ભાગવત પણ ખૂબ મહાન છે. ચાલો આપણે આની ચર્ચા ચાલુ કરતા પહેલા 22મા શ્લોકની પ્રથમ સ્કંદ સપ્તમ અધ્યાય શ્લોક નંબર 22 એક વખત આપણે બોલીશું એને. અર્જુન ઉવાચ. અર્જુન ઉવાચ. કૃષ્ણ કૃષ્ણ મહાબાહો. કૃષ્ણ કૃષ્ણ મહાબાહો. ભક્તાનામ અભયંકર. ભયંકર. एको દહ્યમાનાનામ. अपवर्गोऽसि संसृते. अपवर्गोऽसि संसृते.
ગઈકાલે જો કોઈએ ના બોલાવ્યો હોય તો બોલાવી શકે છે. બહુ સરસ અદભુત શ્લોક છે અને અર્જુનજીની પ્રાર્થના છે. અર્જુન જેવા મહાન ભક્તની પ્રાર્થના એ આપણે બધાએ એને આત્મસાત કરવી જોઈએ, રાઈટ? સો કોઈને બોલાવવું હોય ભક્ત પ્રભુજી માતાજીમાંથી કોઈને પણ તો બોલાવી શકે છે. અધરવાઇઝ વિલ સ્ટાર્ટ ધ ડિસ્કશન. હું બોલું પ્રભુજી. બોલો. અર્જુન ઉવાચ અર્જુન ઉવાચ કૃષ્ણ કૃષ્ણ મહાબાહો કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ અભયંકર ત્વમ એકો દયવાનાનામ અપવર્ગોસि સંસ્કૃતે. હરે કૃષ્ણ પ્રભુજી. અરે હાજી રજનીકાંતજી, વાંચવું છે તમારે? શ્લોક બોલાવો છે? હા, વાંચ્યું. હા, બોલો બોલો. શ્લોક બોલો. અર્જુન ઉવાચ અર્જુન ઉવાચ કૃષ્ણ કૃષ્ણ મહાબાહો કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ અભયંકર ત્વમ એકો દહમાનાનામ અપવર્ગોસि સંસ્કૃતેઃ ઓકે, ચાલો. પ્રભુ આપનું શીખીને આ પ્રયાસ કર્યો છે આજે પહેલી વાર. હા, ટ્રાય કરતા રહેજો તો આપણે આગળ પણ તમે બોલાવી શકો છો. ઓકે. અર્જુન ઉવાચ, અર્જુનજીએ કહ્યું. એને આપણે ભાગવતમાં અર્જુનજીના શબ્દો આવે છે હવે પહેલી વાર. અર્જુનજી ભગવાનના મહાન પાર્ષદ છે, આપણને બધાને ખબર છે. અને ભગવાને એમને બહુ સર્ટિફિકેટ્સ આપ્યા છે ભગવદ ગીતા આપણે જોયા છે. કયા કયા સર્ટિફિકેટ આપ્યા છે દર્શનાજી? પરેશકુમારજી, મહાબાહુ, કીર્તિકુમારજી. મહાબાહો તો કીધો અર્જુનને. મહાબાહો, સખા ને મિત્ર, સખા ને મિત્ર, સખા મિત્ર, ધનંજય, ધનવા, અનગ, અનસૂય વે, બરાબર. પછી પરમ તપ, પછી એને કીધું હતું કે દૈવી પ્રકૃતિ સાથે તમે જન્મ્યા છો, રાઈટ? એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઘણા બધા સર્ટિફિકેટ્સ આપ્યા છે. સર્ટિફિકેટ્સ ઇન ધ સેન્સ કે તારામાં આ બધા ગુણો છે. તો એવા અર્જુનજી જે છે એ જયારે અશ્વત્થામાં બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, અર્જુનજીને હજી ખબર નથી કે બ્રહ્માસ્ત્ર છે. એમને તો શું જોયું, શું ચિહ્ન જોયું છે કીર્તિકુમાર પ્રભુ? અર્જુનજીએ એમને પ્રકાશ જ જોયો છે કે એમ પ્રચંડ, એમ પ્રચંડ પ્રકાશ સર્વ દિશાઓમાંથી, ચારે બાજુથી આવેલો છે એવો એમને જોયો છે. એટલે જો માણસ જયારે મુશ્કેલીમાં હોય ને ત્યારે એની અંદર જે હોય બહાર આવી જાય. ભયંકર તકલીફમાં હોય વ્યક્તિ ત્યારે પછી એ ફોર્માલિટી કરવા માટે કે એમાં ના રહે, ત્યારે બધું જ રિફ્લેક્ટ થઈ જાય. નાના છોકરાને ગમે તેટલું શીખવાડ્યું હોય કે આ રીતે બહાર જાવ તો આ રીતે બિહેવ કરવાનું, આમ વર્તન કરવાનું, આમ બોલવાનું, આમ ખાવાનું, આમ ચાલવાનું, પણ જ્યાં કે નાનું છોકરું જે છે એને કંઈક જોઈતું હોય ના મળે, અથવા તો એના માતા પિતા કે કોઈ નજદીકમાં ના હોય,
ત્યારે તુરંત જ એને જેના પણ બેકગ્રાઉન્ડમાં અવાજ હોય ને એ કૃપા કરીને બંધ કરી દેજો. ત્યારે એ તો ખાલી પોતી છે. તો આપણી ઉપર જો બ્રહ્માસ્ત્ર પડ્યું હોય તો આપણને ખબર પડે કે શું સિચ્યુએશન થાય, રાઈટ? આપણે તો તુરંત જ કહીએ કે જલ્દી જલ્દી જલ્દી. ઇનફેક્ટ આપણે એક દાખલો પણ આગળ જોયો હતો. શું દાખલો હતો આપણે? કે પ્લેનમાં જ્યારે એન્જિન ખરાબ થઈ જાય છે ત્યારે પછી પાયલોટનો ઇન્ટરવ્યુ પણ થાય છે. છેલ્લે પ્લેન તો ક્રેશ થઈ જાય છે પણ થોડાક લોકો બચી જાય છે, પાયલોટ પણ બચે છે. ત્યારે કહે છે કે જે ઘણા બધા મતલબ જે બી લોકોએ આખી જિંદગી નાસ્તિક હતા એમને પણ પ્રાર્થના કરવા માંડી કે જ્યારે લાગ્યું કે હવે કાંઈ બચે એવું નથી, બરાબર ને? એટલે એનીવે, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે મોટે ભાગે એવું જ નીકળે. પણ અર્જુનજી જે છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે. એમનામાં છલોછલ કૃષ્ણ ભક્તિ ભરેલી છે, છલોછલ. એટલે આટલું મોટું જેને કહેવાય કે પ્રાણ સંકટ જેવું દેખાઈ રહ્યું છે, જબરજસ્ત ડિફિકલ્ટ સિચ્યુએશન છે, ત્યારે તમે જુઓ એમના જે આ હવે 4 શ્લોકો છે 22 થી ચાલુ કરીને, તમે જુઓ ભગવાનની કેવી સરસ પ્રાર્થના કરે છે. આ ગુણ છે એમનો. આની આગળ પણ જ્યારે યુદ્ધ થવાનું હોય છે અને મદદ માંગવા જાય છે ત્યારે ચરણ આગળ એ ઉભા રહ્યા છે અને ભગવાન પૂછે છે ત્યારે ભગવાનને માગે છે. એ તો ચતુરંગી સેના માગી શક્યા હોત, એ નથી માગી. અહીંયા આગળ પણ પ્રાણ સંકટમાં છે પણ માગે છે શું? કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભક્તાનામ ભયંકર. ભક્તોને અભય કરવા વાળા. આ કેમ કોણ બોલી શકે? એમને અનુભવેલું છે એટલા માટે બોલી શકે છે. હી હેઝ એક્સપિરિયન્સ. જયારે 18 દિવસનું યુદ્ધ ચાલ્યું, 18 દિવસ, અને એ પહેલા પણ અનેક વખત અર્જુનજીએ અનુભવેલું છે કે ભયને દુઃખ દૂર કરવાનું કાર્ય એ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણજી જરૂર કરે છે. એટલે ભક્તાનામ અભયંકર, ભક્તોને અભય કરવા વાળા. મહાબાહો, મહાબાહો એટલે સર્વશક્તિમાન. કાલે આપણે વાત થઈ હતી કે શ્રી કૃષ્ણજી જે છે એ સર્વશક્તિમાન છે. પ્રભુપાદે મહાબાહોનો અર્થ આપ્યો છે સર્વશક્તિમાન. અને 2 વખત કૃષ્ણ કૃષ્ણ બોલે છે. જેવી રીતે બાળક નાનું હોય અને આપણે દાખલો લીધો તો વૃંદાવનમાં ગયા હોય અને પેલું વાંદરું માકડું આવીને હાથમાંથી કંઈક લઈ જાય, પપ્પા પપ્પા, મમ્મી મમ્મી, રાઈટ? એવી રીતે કૃષ્ણ કૃષ્ણ. સંસ્કૃતે હે, સંસ્કૃતે હે એટલે કે ભૌતિક કષ્ટો માંથી, દહ્યમાના નામ એટલે કે દહન કરે. દહન શું કરે? તો કે અગ્નિની જ્વાળાઓ દહન કરે. તો અગ્નિની જ્વાળાઓ કઈ કઈ જ્વાળાઓ છે? આધિ ભૌતિક, આધિ દૈવિક, આધ્યાત્મિક, રાઈટ? આપણે બધા એમાં સળગી રહ્યા છીએ ક્ષણે ક્ષણે, પણ આપણને ખબર નથી પડતી કારણ કે આપણે એટલા જ્ઞાની નથી. આપણે એટલું બધું ભગવદ્ ગીતા ભાગવતમનું વાંચન, શ્રવણ, મનન, ચર્ચા કરતા નથી. તો અર્જુનજી જે છે એ તો શાશ્વત રીતે ભગવત ભક્તિમાં લિપ્ત છે. એટલે એમને ખબર છે કે જે ભૌતિક કષ્ટોની જ્વાળાઓમાં જે સળગી રહ્યા છે, શેકાઈ રહ્યા છે, તળાઈ રહ્યા છે, જે કંઈ પણ કહો તમે, એવા લોકોને શું કરે છે? ત્વમ એકમ, એક જ, બીજું કોઈ નહીં, માત્ર ને માત્ર શ્રી કૃષ્ણ. ત્વમ એકો, રાઈટ? યુ આર ધ ઓનલી વન. અપવર્ગ અસી એટલે કે એમાંથી બહાર કાઢી શકો છો, મોક્ષ અપાવી શકો છો. તો એવું નથી કે ભગવાનને ડાયરેક્ટલી કહી દીધું છે કે આ કંઈક તેજ આવી રહ્યું છે, મને લાગે છે સંકટમાં પ્રાણ છે, બચાવી લો મને. ના, અપવર્ગો એટલે કે તમે મોક્ષ રૂપ છો. તમારા દ્વારા આ જે ભૌતિક દુઃખો છે એમાં એ જે સંસ્કૃતિ છે એમાંથી મોક્ષ મળે છે. અને આમ જોવા જાવ તો એક ટાઈપનો પ્રશ્ન પૂછે છે કે તમારા શરણે આવે તો શું કામ ના મળે? તમે કો દહ્યમાના નામ અપવર્ગોસી સંસ્કૃતે. તમારા પાસે આવે તો ચોક્કસ આ 3 આદિ વ્યાધિ ઉપાધિ અને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી ચોક્કસ બહાર નીકળે.
બ્રહ્માસ્ત્રનું જે તેજ હતું, અશ્વત્થામા જે છોડ્યું હતું, એ તેજ જોઈને એવું લાગ્યું કે કંઈક ભયંકર બનવા જઈ રહ્યું છે. તમે બધાએ હિરોશીમા અને નાગાસાકી ઉપર જ્યારે અણુ બોમ્બ નાખવામાં આવ્યો હતો એનું ચિત્ર જોયું હશે, રાઈટ? ચિત્ર અથવા તો એની ક્લિપ જોઈ હશે. તો જે રીતે આખો અગ્નિ પ્રગટે છે, આમાં એના વાદળો થાય છે, રાઈટ? અને વર્ટિકલી એઝ વેલ એઝ હોરિઝોન્ટલી, ઉપર ને નીચે, જમીનને સમાંતર, બંને રીતે જબરજસ્ત રીતે ફેલાતું હોય છે, રાઈટ? અને બિલ્ડિંગો, ઝાડ, પક્ષીઓ, પ્રાણીઓ, મનુષ્યો બધું જ નાશ પામે છે. એટલે અશ્વત્થામાં એ ન્યુક્લિયર વેપન જ ચલાવ્યું છે. અને સ્વાભાવિક છે કે એનો પ્રભાવ જબરજસ્ત હોય. તો ધર્મ, અર્થ, કામ, મોક્ષ વાળા ચતુર્વિધ પુરુષાર્થ આપવા વાળા ભગવાનને અર્જુનજી સ્તુતિ કરે છે. અને એક રીતે આમ જોવા જાવ તો અભયંકર કહે છે, એનું કારણ એ પણ છે કે અભય ભગવાન જે છે એ પરમાનંદ સ્વરૂપ છે, અત્યંત આનંદ આપે છે. જ્યારે બાળકને કંઈક ઇન્જેક્શન અપાવ્યું હોય, કંઈક જરૂર હોય, અને તાવ આવ્યો હોય કે કાંઈ પણ હોય, ઇન્જેક્શન અપાવવું પડે, એટલે બાળકને બહુ દુખાતું હોય, બહુ રડે, ત્યારે એના માતા પિતા શું કરે કે ભાઈ ચાલો તને ફેવરિટ વસ્તુ શું છે, તો તને એવી ખાવા કાંઈક લોલીપોપ કે વોટ્સએવર કંઈક આપી દે. બાળક એ આનંદના કારણે પોતાનું દુઃખ જે છે એ ભૂલી જાય છે, રોવાનું બંધ કરીને ચૂસવાનું ચાલુ કરી દે છે, રાઈટ? એ એક બહુ જ ક્ષૌણ અથવા ભૌતિક ઉદાહરણ છે. પણ ભગવાનના પરમાનંદ સ્વરૂપમાં આપણે જેટલા પણ એને અનુભવવા માટે 0.001 કે કોઈ પણ તમે કેટેગરીમાં સમજવા માટે આપણે તૈયાર થઈએ, એટલું આપણું ભૌતિક દુઃખ આપણને નજરઅંદાજ થતું જાય, રાઈટ? આપણને એટલીસ્ટ આશા બંધાય કે હવે કંઈક આશાનું કિરણ બોગદાના અંતે પ્રકાશ દેખાઈ રહ્યો છે. અને કૃષ્ણ આમ જોવા જાવ તો નામનો અર્થ જ પરમાનંદ છે. કૃષ વત્તા અણ, આમ જોવા જાવ તો સર્વાકર્ષક કહે છે, અથવા આમ જોવા જાવ તો કૃષ એટલે કે કોઈ પોઝિશન અથવા સત્તા બતાવે છે, અને અણ એટલે કે નિવૃત્તિ એટલે કે પરમાનંદ બતાવે છે. આ બંનેને જોડવાથી પરમ બ્રહ્મ એવા શ્રી કૃષ્ણને અનુબોધન કરી શકાય છે. અને પરાસ્ય શક્તિર વિવિધૈવ શ્રૂયતે, ભગવાન જે છે એમની વિભિન્ન પ્રકારની પરાશક્તિઓ હોય છે, આપણે જોઈ હતી. અનેક અલગ અલગ પ્રકારની ભગવાનની શક્તિ છે. અંતરંગા, બહિરંગા, તટસ્થ, બરાબર ને? અને અંતરંગા પણ જે શક્તિ જે છે એ પણ અલગ અલગ પ્રકારની છે. આહલાદીની શક્તિ જે છે એ શ્રીમતી રાધારાણી, ગોપીઓ, એ બધા જે છે એ આહલાદીની શક્તિ છે. સંવિધ શક્તિ છે, તો સંવિધ શક્તિમાં યશોદા મૈયા, નંદ બાબા, ગોપ બાળો, ગોલોક વૃંદાવન ધામ, એ બધું એનાથી એ મેનેજ થાય છે. સો આ રીતે ભગવાનની અલગ અલગ જે શક્તિઓ જે છે, એ શક્તિઓ અને ભગવાન આમ જોવા જાવ તો શક્તિ શક્તિમાનની જ હોય, રાઈટ? એટલે આ બધી શક્તિઓ એ ભગવાનની સાથે જ હોય છે. અને આ રીતે મહાબાહો કહીને એમની એ બધી શક્તિઓને પણ અર્જુન જે છે એ જેને કહેવાય ને કે બોલાવે છે કે તમે મહાન શક્તિશાળી છો અને તમારી શક્તિઓ હંમેશા તમારી સાથે હોય છે. દાખલા તરીકે અને અનેક બધા દાખલા છે, મે બી નેક્સ્ટ શ્લોકમાં પણ આપણે જોઈશું ઘણા બધા દાખલા તરીકે સૂર્ય છે, તો સૂર્યની શક્તિથી સમુદ્રનું પાણી જે છે એનું બાષ્પીભવન થાય છે અને એનું વાદળ બને છે, રાઈટ? તો વાદળ એ સૂર્યની શક્તિ કહી શકાય, બરાબર? પણ વાદળ એ સૂર્ય નથી, કારણ કે એટલું તેજ કે એટલી ગરમી આપી શકતું નથી. સૂર્યની શક્તિ છે, કારણ કે સૂર્યના કારણે વાદળ બન્યું છે, બરાબર? બીજું છે કે વાદળને સૂર્ય એમ પણ ન કહી શકાય કે સૂર્યમાં પણ પાણી નથી,
ત્યાં આગળ એટલી બધી ગરમી છે, પ્રકાશ છે કે ત્યાં પાણી હોવાનો ચાન્સ નથી. છતાંય વાદળના બનવા પાછળ માત્ર ને માત્ર સૂર્ય જ જવાબદાર છે, રાઈટ? એટલે આ રીતે જોવા જાવ તો ભગવાન જે છે દરેક વસ્તુના આદ્ય છે. દરેક પ્રકારની જે કંઈ પણ દેખાઈ રહ્યું છે એ બધું જ ભગવાનના કારણે છે. ડેફિનેટલી એ વસ્તુ ભગવાન નથી એવું ના કહી શકાય, રાઈટ? અથવા ભગવાન એ વસ્તુ છે એવું પણ ના કહી શકાય. પણ છતાંય દરેક વસ્તુનું આદ્ય જે છે એ ભગવાન પોતે છે એવું કહી શકાય. સો અર્જુનજી આ માટે એમને કહે છે, આપણે આગળના શ્લોકમાં વધારે એનામાં જોઈશું કે કેવી રીતે એમની શક્તિઓને આવાહન આપે છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 7મ અધ્યાય શ્લોક નંબર 23 આપણે એને બોલશું અને પછી એના શબ્દાર્થ, અનુવાદ અને ભાવાર્થ ચર્ચા કરીશું. બહુ સરસ અર્જુનજીની પ્રાર્થનાઓ છે, એક પછી એક અદ્ભુત શ્લોકો વડે જાણે કે અર્જુનજી જે છે એ ભગવાનનું પૂજન કરતા હોય એવું લાગે આપણને. ચાલો, લેટ અસ રિસાઇટ. त्वम् आद्यः पुरुषः साक्षात् त्वम् आद्यः ईश्वरः प्रकृतेः परः ईश्वरः प्रकृतेः परः मायां व्युदस्य चित्शक्त्या मायां व्युदस्य चित्शक्त्या कैवल्ये स्थित आत्मनि कैवल्ये स्थित आत्मनि त्वम् आद्यः पुरुषः साक्षात् त्वम् आद्यः पुरुषः साक्षात् ईश्वरः प्रकृतेः परः ईश्वरः प्रकृतेः परः मायां व्युदस्य चित्शक्त्या कैवल्ये स्थित आत्मनि જ ભાવથી ગાવાનો પ્રયત્ન કરવાનો છે કે જાણે અર્જુનજી ગાતા હોય, રાઈટ? અર્જુનજીના ઉપર જે ભયંકર આફત આવી પડી છે અને ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે, રાઈટ? વી શુડ ટ્રાય, પ્રયત્ન કરવો જોઈએ. શબ્દો એમના છે એટલે ચોક્કસ પ્રભાવશાળી રહેવાના. ભગવાનના શુદ્ધ ભક્તોના શબ્દો છે, આપણે પ્રયત્ન કરવાનો છે. ત્વમ આદ્યઃ પુરુષઃ સાક્ષાત त्वम् आद्यः पुरुषः ईश्वरः प्रकृतेः परः ईश्वरः प्रकृतेः परः मायां व्युदस्य चित्शक्त्या मायां व्युदस्य चित्शक्त्या कैवल्ये स्थित आत्मनि कैवल्ये स्थित आत्मनि त्वम् आद्यः पुरुषः साक्षात् त्वम् आद्यः पुरुषः साक्षात् ईश्वरः प्रकृतेः परः ईश्वरः प्रकृतेः परः मायां व्युदस्य चित्शक्त्या
कैवल्ये स्थित आत्मनि त्वम् आद्यः पुरुषः साक्षात् त्वम् ईश्वरः प्रकृतेः परः मायां युधस्य चिचक्षत्या युधस्य कैवल्ये स्थित आत्मनि त्वम् आद्य पुरुष साक्षात् पुरुषः ईश्वरः प्रकृतेः परः ईश्वरः मायां युधस्य चित्तशक्त्या कैवल्ये स्थित आत्मनि त्वम् आद्यः पुरुषः साक्षात् त्वम् आद्यः पुरुषः साक्षात् ईश्वरः प्रकृतेः परः ईश्वरः प्रकृतेः परः मायां युधस्य चित्तशक्त्या केवल्ये स्थित आत्मनि त्वमाद्यः पुरुषः साक्षात् त्वम् आद्यः साक्षात् ईश्वरः प्रकृते परः ईश्वरः मायां युधस्य चित्तशक्त्या कैवल्ये स्थित आत्मनि त्वम् आद्यः पुरुषः साक्षात् त्वम् आद्यः ईश्वर प्रकृतेः परः मायां व्युदस्य चित्शक्त्या कैवल्ये स्थित आत्मनि त्वम् आद्यः पुरुषः साक्षात् ईश्वरः प्रकृतेः परः
मायां व्युदस्य चिच्छक्त्या कैवल्ये स्थित आत्मनि મને એવું લાગે કે કેમ આટલી બધી વાર બોલાવે છે. આ શુદ્ધ ભક્તની પ્રાર્થના છે, હે ને? એટલે એનું અચૂક કામ કરે. એટલે બોલવાનું બહુ જ કંઈક તકલીફ હોય ને તમે મ્યુટ રાખીને બોલો, વાત અલગ છે. અધરવાઇઝ 50 વાર થાય તો 50 વાર રિપીટ કરવું જોઈએ. નો પ્રોબ્લેમ. યસ, નેક્સ્ટ માતાજી. पुरुषः साक्षात् ईश्वरः प्रकृतेः परः ईश्वरः प्रकृतेः परः मायां व्युदस्य चिच्छक्त्या कैवल्ये स्थित आत्मनि ईश्वरः प्रकृतेः परः मायाविदस्य चिच्छक्त्या त्वम् आद्य पुरुषः साक्षात् ईश्वरः प्रकृतेः परः मायां व्युदस्य चित्सक्त्या कैवल्ये स्थित आत्मनि त्वमाद्यः पुरुषः साक्षात् ईश्वरः प्रकृतेः परः मायां विदस्य चिच्छक्त्या कैवल्ये स्थित आत्मनि त्वम् आद्यं पुरुषं साक्षात् ईश्वर प्रकृतेः परः मायां वृदस्य चिच्छक्त्या कैवल्ये स्थित आत्मनि
तमाद्यः पुरुषः साक्षात् ईश्वरः प्रकृतेः परः मायां युधस्य चिच्छक्त्या कैवल्ये स्थित आत्मनि आद्य पुरुष साक्षात् ईश्वर प्रकृते परः मायां युधस्य चिच्छक्त्या कैवल्ये स्थित आत्मनि એમ લાગે કે હજી બોલાયા જ કરે કોઈ અને આપણે સાંભળ્યા નથી એવું એટલી સરસ પ્રાર્થનાના શબ્દો છે અર્જુન છે અને ડેફિનેટલી આપણું સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ વધારે શુદ્ધ ભક્તોના પ્રાર્થનાના શબ્દો જે છે ચોક્કસ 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 આપણું આધ્યાત્મિક ઉદ્ધવીકરણ કરે છે એટલે બહુ જરૂરી છે અને કરવું સમજવું રાઈટ આપણો અચૂક આપણને શ્રી કૃષ્ણજીની ચરણ કમલોની વધારે નજીક લઈ જાય રાઈટ જેમ જેમ આપણે વધારે બોલીએ એના શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ધ્યાનથી સાંભળીએ અને બોલીએ ત્વમ આદ્ય તમે આદ્ય છો પુરુષ ભોક્તા પુરુષ સાક્ષાત સાક્ષાત ઈશ્વર ઈશ્વર નિયંતા પ્રકૃતે ભૌતિક પ્રકૃતિના પરહ પર દિવ્ય માયામ માયાને વ્યુદસ્ય અળગી કરીને ચિત્ત શક્ત્યા અંતરંગ શક્તિ વડે કૈવલ્યે શુદ્ધ સનાતન જ્ઞાનાનંદમાં સ્થિત રહેલા આત્મની પોતે તમે આદ્ય પરમેશ્વર છો ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત આનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ કોણે પ્રાર્થના કરી છે આરી બ્રહ્માજી સાચી વાત તમે આદ્ય પરમેશ્વર છો સઘળા વિશ્વમાં વ્યાપ્ત છો ભૌતિક શક્તિથી પર છો તમારી દિવ્ય શક્તિના બળે ભૌતિક શક્તિને તમે અળગી કરેલી છે તમે હંમેશા સનાતન આનંદ અને દિવ્ય જ્ઞાનમાં રહેલા છો કેટલું તમે જુઓ સંકટમાં પણ ભક્ત ની અંદર જે હોય છે બહાર આવી જાય છે અને ઇટ ઇઝ વેરી આપણને જોઈને જ એમ થાય કે પરેશ કુમાર પ્રભુ તમારે વાંચવાનું હતું ગઈકાલે તમે હેન્ડ રેઝ કર્યો હતો हरे कृष्ण प्रभु भावार्थ भाई कृष्णमूर्ति एसी भक्ति वेदांत स्वामी प्रभुपाद द्वारा कृष्ण कृपा मूर्ति यस भगवान भगवत गीता में कहे छे के जे भगवान ना चरण कमलों में शरणे
અવાજ બંધ થઈ ગયો. તે અજ્ઞાનના પાસમાંથી મુક્ત થાય છે. કૃષ્ણ સૂર્ય જેવા છે અને માયા કે ભૌતિક જીવન અંધકાર જેવું છે. જ્યાં જ્યાં સૂર્યનો પ્રકાશ હોય ત્યાંથી અંધકાર કે અજ્ઞાન તરત જ નાશ પામે છે. અજ્ઞાનથી દુનિયામાંથી બહાર આવવાનો ઉત્તમ રસ્તો અહીં સૂચવ્યો છે. અહીં ભગવાનને આદ્ય પરમેશ્વર તરીકે સંબોધ્યા છે. તેમનામાંથી ઈશ્વરના અન્ય સર્વ સ્વરૂપો પ્રગટ થાય છે. સર્વવ્યાપક ભગવાન વિષ્ણુ એ કૃષ્ણ ભગવાનના પૂર્ણ અંશ કે વિસ્તાર છે. પરમેશ્વર પોતાની અનેકવિધ શક્તિઓ સાથે પોતાને ઈશ્વરના અને જીવોના અનેક સ્વરૂપે વિસ્તારે છે. પણ શ્રી કૃષ્ણ એ મૂળ આદ્ય પરમેશ્વર છે કે જેમનામાંથી બધું જ પ્રગટે છે. સર્વત્ર વ્યાપી રહેલા ભગવાનનું દ્રશ્ય જગતમાં અનુભવાતું સ્વરૂપ એ પણ ભગવાનનું આંશિક સ્વરૂપ જ છે. તેથી પરમાત્મા તેમનામાં સમાઈ જાય છે. તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તેમને ભૌતિક જગતના કાર્ય કારણ સાથે કાંઈક લેવા દેવા નથી, કારણ કે તેઓ ભૌતિક જગતની સર્વથા પર છે. અંધકાર એ સૂર્યનું વિપરીત સ્વરૂપ છે. તેથી અંધકારનું અસ્તિત્વ સૂર્યના અસ્તિત્વ પર અવલંબે છે. પણ ખુદ સૂર્યમાં અંધકારનું નામો નિશાન પણ નથી. જેમ સૂર્ય માત્ર પ્રકાશથી ભરપૂર છે, તેવી રીતે ભૌતિક જગતને પેલે પાર રહેલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પણ પૂર્ણપણે આનંદમય છે. તેઓ માત્ર આનંદમય છે એટલું જ નહીં, પણ તેઓ દિવ્ય વૈવિધ્યથી ભરેલા છે. દિવ્યતા કંઈક ગતિહીન નથી, પણ તે ગતિશીલ રંગ વૈવિધ્ય છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો વડે જટિલ બનેલા ભૌતિક જગતથી તેઓ તદ્દન અનોખા છે. તેઓ પરમ અથવા મુખ્ય છે. તેથી તેઓ પૂર્ણ છે. તેમની અનેકવિધ શક્તિઓ છે અને તેમની વિવિધ શક્તિઓ વડે તેઓ ભૌતિક જગતનું સર્જન કરે છે, તેને પ્રગટ કરે છે, તેનું પાલન તેના વિનાશ કરે છે. તેમ છતાં તેમના પોતાના પરમધામમાં દરેક વસ્તુ સનાતન અને સંપૂર્ણ છે. જગતનું ચાલન શક્તિઓ વડે કે તેમના શક્તિશાળી પ્રતિનિધિઓ દ્વારા થતું નથી, પણ સર્વ શક્તિઓના સ્વામી સર્વશક્તિમાન વડે થાય છે. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ પરેશ પ્રભુ. જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશધારિણે. આ શ્લોકમાં અર્જુનજી કહે છે તમે ડાયરેક્ટલી જેને કહેવાય ને સંબોધન કરે છે કૃષ્ણજીને. તમ અને સાક્ષાત. સાક્ષાત એટલે શું? પ્રત્યક્ષ, આંખોની સામે હોય અને પ્રત્યક્ષ અથવા સાક્ષાત કહેવાય. પ્રતિઅક્ષ, આંખોની સામે. સાક્ષાત એટલે આપણી સમક્ષ, રૂબરૂ. અને ઈશ્વર, ઈશ્વર એટલે નિયંતા, જે કંટ્રોલ કરે. આપણને લાગે આપણે કંટ્રોલ કરીએ છીએ, આપણે શું કંટ્રોલ કરીએ? ઘરમાં બહાર તમે કંઈક વરંડામાં કામ કરાવ્યું હોય, કડિયા કામ, ને એ જ દિવસે વરસાદ પડે, શું કંટ્રોલ કરવાના આપણે? કંઈક ધાર્યું હોય કે આજે આમ કરશું, પણ સંજોગો જેવા બને. સો અલ્ટિમેટ કંટ્રોલર કોણ છે? શ્રી કૃષ્ણજી છે, ઈશ્વર. પછી પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિના પરે. પરહ એટલે પરે એટલે કે દિવ્ય. ભૌતિક હોય બધું દિવ્ય ના હોય, પણ ભગવાન જે છે એમને પ્રકૃતિના પરે આદ્ય એટલે કે આદિ કીધેલા છે. આદિ બીજું કોઈ છે નહીં. એને શિવજી પણ કહે છે, દુર્ગાજી પણ કહે છે. બધું જ જે છે એ શ્રી કૃષ્ણજી જે છે એમનું એમના શક્તિનું પ્રાગટ્ય છે. ઇવન પ્રભુપાદ અહીંયા આગળ તાત્પર્યમાં જેમ કહે છે કે પુરુષાવતાર જે છે બધા, કયા કયા પુરુષાવતાર છે અમરીશ પ્રભુ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, પુરુષ અવતારમાં વેદવ્યાસજી પોતે આવી જાય, નારદજી. એ તો બધા શક્તિ અવતાર છે. રામ છે, કૃષ્ણ છે, ભગવાન કૃષ્ણ, મહાવિષ્ણુ, હા, ચિરોદક્ષાય વિષ્ણુ, વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ. યસ, હરિ બોલ. બહુ સરસ. તો આપણા માઇન્ડમાં આ ક્લેરિટી હોવી જોઈએ. તમે ગોલોકા ચાર્ટ જુઓ તો ગોલોકા ચાર્ટમાં આપણે જોઈએ છીએ શ્રી કૃષ્ણજી માંથી બલરામજી, એમનું પ્રથમ વિસ્તરણ.
એમાં પણ ઘણા બધા લોકો બલરામજી એક આખો સંપ્રદાય છે, ઇનફેક્ટ સંપ્રદાય નહીં પણ શ્રી સંપ્રદાયની અંદર એક આખો સેક્ટ છે, એવું માને છે કે ભાઈ બલરામ તો મનુષ્ય હતા અને શ્રી કૃષ્ણજી જે છે એ ભગવાન છે. ના, સાક્ષાત ભગવાનનું વિસ્તરણ છે, રાઈટ, બલરામજી. એનીવે, કમિંગ બેક ટુ ધ ઓરિજિનલ પોઈન્ટ, બલરામજીમાંથી શંકરસન, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ, અને શંકરસનમાંથી ફરીથી બીજા બધા પુરુષ અવતારો જે છે, નારાયણ અથવા મહાવિષ્ણુ, અને ફર્ધર આગળ ગર્ભોદક્ષાય વિષ્ણુ, ક્ષીરોદક્ષાય વિષ્ણુ. તો આ બધા જે છે પુરુષ અવતારો છે, રાઈટ. દે આર ઇક્વિવેલન્ટ. આપણે ચર્ચા કરી હતી આઈ થિંક 3.22માં, ત્રીજા અધ્યાયના 22મા શ્લોકમાં, કે આ બધા જે ભગવાનના એક્સપાન્શન્સ છે એ એટલા જ શક્તિશાળી છે, પરંતુ એ જે છે એ વિશિષ્ટ કામ માટે, અને એમને આપણે જયારે ભજીએ છીએ ત્યારે મોટે ભાગે સેવ્ય ભાવમાં ભજીએ છીએ, અને એ અલ્ટિમેટલી ભગવાનનું એક્સપાન્શન છે. અને જેવી રીતે સેવ્ય સેવકનો સંબંધ હોય છે, એવી રીતે અંશ અને અંશીનો સંબંધ હોય છે. અંશ અને અંશીનો સંબંધ શું, કે જે અંશ હોય એ હંમેશા અંશીને સેવા કરવા માંગે છે. દાખલા તરીકે પુત્ર હોય, પુત્ર મોટો થાય, યુવાન થાય, શક્તિશાળી હોય, અને પિતા સ્ટીલ, હજી પિતા પણ શક્તિશાળી હોય, પણ સ્ટીલ પુત્ર જે છે એ પિતાને નમન કરે, રાઈટ. અંશી જે છે એ હંમેશા અંશને નમન કરે. એટલે આ બધું જે છે, બધા જ અવતારો છે, પ્રભુપાદ લખે છે ને આમાં, બધા અવતારો પણ શ્રી કૃષ્ણના જેને કહેવાય કે એક્સપાન્શન્સ છે, વિસ્તાર છે, બરાબર ને. એટલે ચિત્ત શક્ત્યા, અહીંયા આગળ એક શબ્દ પ્રભુપાદ ઉપયોગ કરે છે, ચિત્ત શક્ત્યા, એટલે કે અંતરંગ શક્તિના બલથી, પોતાની અંતરંગ શક્તિ સંવિત, સંધિની અને હલારીની. અંતરંગ શક્તિના પણ 3 પાઠ છે, થોડુંક વધારે ડિટેલમાં આગળ આવશે, બહુ જ વ્યવસ્થિત રીતે આપણે પ્રભુપાદ પોતે પણ એમના પર્પસમાં સમજાવશે. પણ જસ્ટ અહીંયા આગળ, કારણ કે ભગવાનની માયા અને ભગવાનની શક્તિ વિશે થોડો પ્રકાશ પાડ્યો છે, એટલે કહી શકાય. આમ આપણે મોટી જાણીએ છીએ અંતરંગ, બહિરંગ અને તટસ્થ. અંતરંગના પણ 3 ભાગ છે, સંવિત, સંધિની અને આહ્લાદીની, રાઈટ. તો અંતરંગા શક્તિના બલથી એવું કહે છે કે માયામ વ્યુદસ્ય, માયા એટલે કે ભૌતિક શક્તિ જે છે એને દૂર ભગાવી દે, વ્યુદસ્ય દૂર ભગાવી દે, અને કૈવલ્ય આત્મની, શુદ્ધ શાશ્વત જ્ઞાન અને આનંદ સ્વરૂપે. હરે કૃષ્ણ. પ્લીઝ કૃપા કરીને તમારું મ્યુટ રાખો. તો શુદ્ધ શાશ્વત જ્ઞાન અને આનંદમય સ્વરૂપમાં સ્થિત, એટલે કે સ્થિત રહે છે. એટલે ભગવાનને કીધું છે કે તમે આદ્ય છો. એટલે સૌથી પહેલા ભગવાનના આદ્ય કોઈ નથી. દાખલા તરીકે આપણે દરેક છીએ, આપણા બધાના પિતા હોય, અને આપણા પિતાના પણ પિતા હોય જ, એમના પણ પિતા હોય જ, એમના પણ પિતા હોય જ. એવું કોઈ મળે જ નહીં તમને કે કોઈના પિતા ના હોય. કોઈ મનુષ્ય કે તમે કોઈ પણ જીવ એવો ના મળે કે જેના પિતા ના હોય, રાઈટ. અને એ પિતાનું મૂળિયું કાઢો તો છેલ્લે બ્રહ્માજી સુધી જાય, રાઈટ. બ્રહ્માજી સુધી જાય. અને બ્રહ્માજીના પણ પિતા, રાઈટ. જે રીતે આપણે વિષ્ણુ પુરુષાવતારોની વાત કરીએ છીએ. અને અલ્ટિમેટલી જેનું કોઈ આદ્ય નથી, જેને કહેવાય કે ઉત્પન્ન કરનાર નથી, જે પોતે જ બધાના ઉત્પન્ન કરનાર છે, એવા ભગવાન, કે જેમના વિસ્તારથી બધું વિસ્તર્યું છે. તો એવા ભગવાન જે છે શ્રી કૃષ્ણજી, એ બધા જ ભૌતિક શક્તિઓથી પરે છે. બધી જ આપણી જે ભૌતિક પ્રકારની શક્તિઓ છે એનાથી ઉપર છે. અને પોતાની અંતરંગા અથવા આધ્યાત્મિક શક્તિથી એ ભૌતિક શક્તિના પ્રભાવોને દૂર કરી દે છે. અર્જુને તો નિહાળ્યું છે પોતાની આંખે કે જ્યારે જરૂર હતો ત્યારે સૂર્યાસ્ત કરી દીધો છે જયદ્રથને મારવા માટે. ઇઝન્ટ ઇટ અમેઝિંગ? કોણ કરી શકે છે? અને એવા અનેક પ્રસંગોએ ભગવાને બતાવ્યું છે કે પોતાની આધ્યાત્મિક શક્તિથી એ ભૌતિક શક્તિના પ્રભાવોને ભગાવી દે છે, અને નિરંતર શાશ્વત આનંદ અને દિવ્ય જ્ઞાનમાં એ સ્થિત હોય છે. ગમે તેવો પ્રસંગ હોય, ભગવાનનું મોઢું કદી વિલાયું જોયું? અરે ભગવાન તો ચલો, ભગવાનના ભક્તો પણ ઓલવેઝ હેપી. પ્રભુપાદે શું લખ્યું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ચેન્ટ એન્ડ બી હેપી. તમે ચેન્ટ કરશો, તમે જપ કરશો તો ઓટોમેટિક હેપીનેસ વિલ કમ. સો હંમેશા આનંદ સ્વરૂપમાં, કારણ કે ભગવાન પોતે આનંદ સ્વરૂપમાં છે. ભગવાનના ભક્તો પણ હંમેશા આનંદમાં હોય છે. અને આમ જોવા જાવ તો અર્જુન એવું કહી શકે કે આમ તો તમે ને ઉંમરમાં સરખા છીએ, હે ને? જેવી રીતે ભગવદ્ ગીતાની શરૂઆતમાં કેમ કહે છે ને
કે તમે ને હું સરખા છીએ, તો તમે આ જ્ઞાન સૂર્યદેવ વિવસ્વાનને કેવી રીતે આપ્યું હતું, અને તમને ક્યાંથી ખબર કે વિવસ્વાનજીએ મનુને આપ્યું હતું, મનુએ ઈશ્વાકુને આપ્યું હતું, તમને આ બધી કેમ ખબર? તો ના, એવું નથી કહેતા કે તમે હું સરખા છીએ. ઓલરેડી આંખો ઉઘડી ગઈ છે એમની કે તમે આદ્ય છો. ભલે આપણે જોડિયા હોઈએ, ભેરવું હોઈએ, પણ તમે આદ્ય છો. એટલે અર્જુનજી ભગવાનની સુપ્રીમ પોઝિશન જે છે, એમની જે સ્થિતિ જે છે, એ સ્થિતિને ફરીથી વર્ણન કરે છે. અને જે અવિદ્યા જે છે, જે માયા જે છે, જે બહિરંગા શક્તિ જે છે, જેને આપણે બહિરંગા શક્તિ કહીએ છીએ, એને દૂર કરવા માટે, એને હરાવવા માટે બીજો કોઈ રસ્તો નથી, એવું અહીંયા આગળ કહે છે કે માત્ર ને માત્ર રસ્તો છે. કોઈ માણસ ગમે તેટલું તપ કરે, દાખલા તરીકે વિશ્વામિત્ર મુનિ કેટલું બધું તપ કર્યું, મે બી આઈ થિંક 60,000 years, પણ છેવટે તો માયાએ હરાવી દીધા. અને એની સામે આપણા શ્રીલા હરિદાસ ઠાકુર, માયાદેવી પોતે સમક્ષ આવે છે, છતાં પણ જેને કહેવાય કે એકદમ ભગવત ભક્તિમાં લીન છે, અને માયાદેવી પણ એમનું શરણું લે છે. ઇનફેક્ટ ચૈતન્ય ભાગવતમમાં આઈ થિંક એમાં આવે છે કે ખુદ સતી પાર્વતીજી પણ દીક્ષા લે છે, રાઈટ, એમની પાસે હરે કૃષ્ણ મહામંત્ર. એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે બીજી કોઈ રીતે માયાને, બહિરંગા શક્તિને હરાવી શકાતી નથી. આપણું પોતાનું કોઈ સામર્થ્ય જ નથી કે આપણે કોઈ રીતે માયાને હરાવી શકીએ. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, એનું ઓસડ એક જ છે, શ્રી કૃષ્ણના શરણે જવું. જેમ જેમ આપણી શરણાગતિ વધતી જાય, એમ ભલભલી જે શક્તિ હોય એનો પ્રભાવ ઓછો કરતો જાય. અને એક સમય એવો આવે કે કમ્પ્લીટલી આપણે ભગવાનના શરણાગત થઈએ, અને માયા જે છે એ કમ્પ્લીટલી આપણને મુક્ત કરી દે. જેવી રીતે અહીંયા પ્રભુપાદ ઉદાહરણ આપે છે, જ્યાં સૂર્ય હોય ત્યાં અંધકાર ના હોય, એને એટલે જેટલા સૂર્યની નજીક જઈએ એટલો અંધકાર નાશ પામતો જાય, અને જેટલા સૂર્યથી દૂર જઈએ અંધકાર વધતો જાય. તો કૈવલ્ય એક બીજો શબ્દ વાપરે છે કે કૈવલ્ય એટલે શું? તો કૈવલ્ય એટલે ભગવાન અને ભગવાનની જે આ ચિત્ત શક્તિ છે, એ આમ જોવા જાવ તો શક્તિમાનથી અલગ છે, પણ છતાં એ હંમેશા શક્તિમાનની સાથે રહે છે. જ્યાં ભગવાનને ભૂલી જવામાં આવે, જ્યાં ભગવાનને ઇગ્નોર કરવામાં આવે, ત્યાં એ શક્તિ પણ પોતાનો પ્રભાવ બતાવે નહીં. અને જ્યાં ભગવાનને તમે ઇન્ક્લુડ કરો આપણા રોજિંદા રોજબરોજના કામમાં, આપણા મનના વિચારોમાં, જેટલું આપણે એમને વધારે ને વધારે લાવતા જઈએ, એટલી એમની આ જે સિદ્ધ શક્તિ છે એ વધારે ને વધારે પોતાનો પ્રભાવ બતાવતી જાય. બહુ આમ સમજવું સહેલું છે ને કે તમે કોઈ એવી વ્યક્તિના સાથે હો કે જેનો ખૂબ પ્રભાવ હોય, જેની ખૂબ ઇન્ફ્લુઅન્સ હોય, એ વ્યક્તિની સાથે તમે ફરો તો સ્વાભાવિક રીતે એના પ્રભાવના કારણે લોકો તમને પણ માન આપે, અથવા બોલાવે, અથવા તમને કંઈક કામ માટે વિનંતી કરે, રાઈટ. એનું કારણ શું છે? કારણ કે તમે એની સાથે છો, રાઈટ. એવી રીતે તો ભગવાનની જે સિદ્ધ શક્તિ છે, કૈવલ્ય, હંમેશા ભગવાનની સાથે જ રહે છે, એમનાથી અલગ નથી થતી, ભિન્ન નથી થતી, કારણ કે એ ભગવાનની સ્વરૂપ શક્તિ છે. અને હંમેશા ભગવાન જે છે એ તો પોતાના સ્વરૂપમાં સ્થિત હોય છે. અહીંયા આગળ આવ્યા તો જન્મ કર્મ ચમે દિવ્યમ, રાઈટ. ભગવાન જે છે એ બધું જ દિવ્ય છે, એમનું શરીર પણ દિવ્ય છે. સામાન્ય લોકો એવું સમજે કે ભગવાન જે છે એ મનુષ્ય શરીર લઈને આવ્યા છે, પણ ભગવાન હંમેશા પોતાના ઓરિજિનલ સ્વરૂપમાં સ્થિત હોય છે. જ્યારે યુદ્ધના મેદાનમાં હતા તો પણ 16 વર્ષના તરુણ જેવા એકદમ અદ્ભુત, આકર્ષક એવા લાગે છે. એટલે ચિત્ત શક્તિ જે ભગવાનથી પ્રગટ થાય છે એ ભગવાનથી અભિન્ન છે એમ કહી શકાય. અને ભગવાનનું જે દિવ્ય શરીર છે, વપુ જે કહેવાય, એમની જે દિવ્ય ઇન્દ્રિયો છે, એમના જે સાથીદારો છે, પાર્ષદો જે છે, એ બધાના રૂપમાં પણ ભગવાનની શક્તિ વિદ્યમાન છે. પરાસ્ય શક્તિર વિવિધૈવ શ્રૂયતે સ્વાભાવિકી જ્ઞાન બલ ક્રિયા છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ ટાઈમ એન્ડ અગેન આ શ્લોક રિફર કરતા હોય છે. વન ઓફ મે બી હિઝ ફેવરિટ શ્લોક, કે ભગવાનની વિવિધ સ્વાભાવિક શક્તિઓ જે છે એ એમના જ્ઞાન, બળ, ક્રિયા, શક્તિ, એના દ્વારા એ હંમેશા પ્રકટ થતી રહે છે. અને માયા જે છે એ તો એમની છાયા શક્તિ છે, એટલે કે ભગવાનની પાછળ રહે છે હંમેશા. આપણે જોયું વેદવ્યાસજી જયારે ધ્યાન કરે છે
ત્યારે ભગવાન પોતે પ્રગટે છે અને એમની પાછળ એમની માયા પણ પ્રગટે છે કે જેથી કરીને ભાગવતમનું અવતરણ થઈ શકે અને માયાથી સામાન્ય લોકોને છોડાવી શકાય. તો આ જે જગત જે છે એ 3 ગુણોથી યુક્ત છે, આપણને ખબર છે, સત્વ, રજસ, તમસ. અને વિદ્યા અને અવિદ્યા બંને અહીંયા આગળ છે. વિદ્યા શું છે કે વ્યક્તિ સમજે કે હું શરીર નથી, આત્મા છું, અને આત્મા હોવાના કારણે હું ભગવાનનો સનાતન સેવક છું, એ મારા સનાતન માલિક છે, અને મારે માલિકને સંતોષ થાય એ પ્રમાણે વર્તવું જોઈએ, એ વિદ્યા છે. એના સિવાયનું જે કંઈ પણ છે, ભલે રોકેટ સાયન્સ હોય તો પણ આ વિદ્યા છે, રાઈટ? તો એ બંને અહીંયા આગળ વર્તમાન છે, પરંતુ એના કારણે, અવિદ્યાના કારણે ભગવાનનું સ્વરૂપ આપણને પ્રગટ નથી થતું અને આપણે પણ આપણું સ્વરૂપ જે છે એ ભૂલી જઈએ છીએ. પરંતુ જ્યારે પણ આપણે ભગવાન વિશે વાતો કરીએ છીએ, વાંચીએ છીએ, મનન કરવાનો પ્રયત્ન કરીએ છીએ, અથવા તો એવા વ્યક્તિઓને મળીએ છીએ કે જે એમણે પોતાનું જીવન અથવા તો જીવનનો મોટા ભાગનો સમય જે છે એ ભગવાન ના વિશે સેવા કરવામાં કે કાર્ય કરવામાં કે સમજવામાં, જ્ઞાન લેવામાં, ચર્ચા કરવામાં વિતાવ્યો છે, ત્યારે એ માયા જે છે એની શક્તિ આપણાથી દૂર થાય છે. નહીં તો એ અભેદ છે, એને ભેદી શકાય એવી નથી. ઇટ ઇઝ સો પાવરફુલ. પણ જ્યારે પણ આપણે સ્પિરિચ્યુઅલ એટમોસ્ફિયરમાં જઈએ છીએ, દાખલા તરીકે આપણી જગન્નાથ યાત્રા જઈ રહી છે, રાઈટ? કલ્પના માતાજી, પાર્થ પ્રભુ, વિલાસ પ્રભુ બધા જઈ રહ્યા છે. તો એ તમે જાઓ તો તમને આમ ધ્યાનમાં, ધામમાં પગ મૂકો તો તમને ખબર પડે કે આખું વાતાવરણ જ અલગ છે. અને ભલે ને ભૌતિક જગતની જગ્યા લાગે આપણને, પણ ઇટ્સ ટોટલી ડિફરન્ટ, કારણ કે માયાનો પ્રભાવ ત્યાં ઓછો થઈ જાય છે. જ્યાં આગળ ઘણા બધા લોકો પોતાની ભાવ સાથે, ભક્તિ સાથે આવે છે અને પોતાના સેવ્યપણાને યાદ કરવા માટે આવે છે કે સેવ્ય નહીં, સેવકપણાને, તો હું સેવક છું એ યાદ કરવા માટે આવે છે. તો ત્યાં આગળ સ્વાભાવિક રીતે માયાનું બહુ ચાલતું નથી. એટલે માયા ભગવાનની એકમાત્ર શક્તિ છે અને એને પરાસ્ત કરી શકાય છે. અને અર્જુનજી જેવી રીતે કહે છે કે તમ આદ્ય, બધા પ્રાણીઓના નિયંતા તમે છો, સાક્ષાત ઈશ્વર, તમે સાક્ષાત ઈશ્વર છો, કંટ્રોલર તો છો જ, પણ બધાને ઉત્પન્ન કરવા વાળા પણ છો. અને પ્રકૃતે પુરુષ પરહ પુરુષ, એટલે બધી જ પ્રકૃતિ જે છે, કાર્યકારણ જે છે, પ્રભુપાદ અહીંયા શબ્દ વાપરે છે. ભૌતિક જગતમાં બધું કાર્યકારણ છે, ત્યારે ભગવાન અને ભગવાનનું ધામ અને ભગવાનની શક્તિઓ જે છે એ કાર્યકારણથી પરે છે. એટલે આપણે અહમ હોય, મમતા હોય આપણામાં, પણ ભગવાન જે છે અથવા ભગવાનની જે શક્તિ જે છે એ એનાથી ઉપર છે, એનાથી પરે છે. અને ભગવાન હંમેશા પોતાના ચિન્મય સ્વરૂપમાં સ્થિત રહે છે. એટલે આપણે જેમ જેમ આ રીતે અર્જુનજી કેમ વિનંતી કરે છે ભગવાનને, કારણ કે અર્જુનજી ડાયરેક્ટલી હેલ્પ નથી માંગતા. અર્જુનજી એમ નથી કહેતા કે તમે ચક્ર છોડો અને સામે જે કંઈ પણ આવી રહ્યું છે, એમને હજી રિયલાઇઝ નથી થયું કે આ બ્રહ્માસ્ત્ર છે, પણ તમે ચક્ર છોડો ને તમે પતાવી દો. અથવા તો યુદ્ધમાં પણ એવું કરી શક્યા હોત કે તમે મને લડવાનું કહો છો અને તમે જ ચક્ર ચલાવો ને બધાને મારી નાખો. ના, પણ એવું નથી કીધું. એમને પૂછ્યું છે કે ભગવાન, પહેલા તો પ્રાર્થના કરી છે અને પ્રાર્થના કરીને એમની શક્તિઓને બિરદાવી છે. અને જ્યારે આટલું બધું પ્રાણનું સંકટ હોય ત્યારે પણ એ ભગવાનને પ્રાર્થના કરે છે. અને પ્રાર્થનાના શબ્દો પણ એકદમ જેને કહેવાય આધ્યાત્મિક અલભ્ય શબ્દો છે. અને એ એમનું રિયલ કેરેક્ટર બતાવે છે. માણસનું રિયલ કેરેક્ટર ત્યારે પ્રગટ થાય. અશ્વત્થામાનું રિયલ કેરેક્ટર શું હતું? શેનું શરણું લીધું અશ્વત્થામાએ? બ્રહ્માસ્ત્ર. સામે સાક્ષાત શ્રી કૃષ્ણ છે, પણ છતાં એને એવું નથી કે એક જ વાર શરણે જઈશ તો કામ પૂરું થઈ જશે, આ જન્મનું ને પછીનું બધું. પણ એને એ વિચાર નથી આવતો, એટલે બ્રહ્માસ્ત્રનું શરણું લે છે. અહીંયા અર્જુન જુઓ, એક એક જણા કેવા કે વાઘમય ફૂલોથી, શબ્દમય ફૂલોથી ભગવાનના ચરણ કમળને વધાવી રહ્યા છે. પછી પૂછશે કે આ શું આવે છે, મને ખબર નથી પડતી. પણ અધરવાઇઝ કેરેક્ટર જે છે માણસનું રિયલ કેરેક્ટર તકલીફમાં આવે ત્યારે બહાર આવે છે. અને પ્રભુપાદ અહીંયા આગળ બીજો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહે છે કે દિવ્યતા જે છે વૈવિધતાથી ભરેલી છે. લોકો છે બ્રહ્મમાં ભળી જાય કે જેને કહેવાય પરમાત્માના વિશે વિચારે ના. ભગવાનનું જે ધામ છે, ભગવાનની જે લીલાઓ છે, અનેક વિવિધતાઓથી ભરેલી છે. અત્યંત આનંદ કરાવે. માત્ર ને માત્ર વિવિધતા જ આત્માને આનંદ આપે છે. એક જ સ્ટેડીનેસ કે એવી નથી આનંદ આપી શકતી. એટલે ભગવાનની પાસે જેમ જેમ જઈએ એમ વધારે ને વધારે વિવિધતાનો અનુભવ થાય છે અને આપણે એ આનંદને પ્રાપ્ત કરી શકીએ છીએ. ઇનફેક્ટ
પ્રભુ એમના એમાં સમજાવે પણ છે કે આ બધામાં મેઇન જે છે એ મીડિયા ગુરુ છે. અહીંયા આગળ જેવી રીતે અર્જુનજી ભગવાનને જે બોલાવે છે એનું જે મેઇન કાર્ય જે છે એ ગુરુ દ્વારા થાય છે. કૈવલ્ય એટલે કે ભગવાનની શક્તિ ભગવાનથી ભિન્ન નથી. એવી જ રીતે ગુરુ જે પણ છે એ આપણે જેમ ઇસ્કોન ડિસાઇપલ કોર્સમાં ચર્ચા કરીએ છીએ એને ભગવાન સમક્ષ ગણવામાં આવે છે, સક્ષમ ગણવામાં આવે છે. અને ગુરુ દ્વારા આ રિયલાઇઝેશન થાય છે કે ભગવાનની શક્તિઓ અલગ અલગ છે અને જેમ જેમ આપણે નિસ્વાર્થપણે ગુરુનું ઉદાહરણ જોઈને પ્રયત્ન કરીએ તો આપણને આ બધા જ ગુણો જે અર્જુનજી વર્ણન કરે છે કે આદ્ય પુરુષ, સાક્ષાત ઈશ્વર, પ્રકૃતે પર, માયામ વિદસ્ય, ચિત્ત શક્ત્યા કૈવલ્ય સ્થિત, તો આ બધા જ ગુણો જે છે આપણને રિયલાઇઝેશન થાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ગુરુનું શરણું શા માટે લેવું, રાઈટ? દેટ ઇઝ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણે આગળના 2 પ્રાર્થનાઓ આવતીકાલે લેવાનો પ્રયત્ન કરીશું. અને આ અને ઇવન એની આગળનો જે શ્લોક છે ને, વી શુડ રિયલાઇઝ, ઇવન જ્યારે પણ એવું લાગે કે કાંઈ હાથમાં નથી તો આ જે કૃષ્ણ મહાભાવો છે, વી મસ્ટ પ્રે લાઈક અર્જુન પ્રાર્થના કરે છે એવી રીતે. અને દેટ વર્ક્સ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, રામ હરે રામ, હરે હરે. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે હા પ્રભુજી,